नमस्कार विद्यार्थी मित्रों, गया लेक्चर की अंदर आप धोरण 11 चैप्टर नंबर 1 भौतिक जगत कि जेमा सरस मजानी बात करी थी कि आपकी आसपास जो विज्ञान है ये विज्ञान वास्तव में अर्थ शू थाय, विज्ञान आप कही छे, साइंस को कहवा से, कई बाबत साइंस में आवरी लीधेली है। त्यारबाद अपना आखा विश्व में जे जे पण कुदरती घटनाओं बनती होय छे ये कुदरती घटना पर संशोधन करी अने विश्व ने प्रगति तरफ आगळ लई जनार केटलाक वैज्ञानिकों एमनुं योगदान एना विशे पण आपणे थोड़ी चर्चा करी थी। त्यारबाद हवे आपणे चेप्टर नंबर 1 भौतिक जगत में सरस मजानो एक मुद्दो छे, सरस मजानो पॉइंट छे, एना तरफ आगळ वधीए। मित्रों, सरस मजानो एटला माटे कहुं छुं के आ मुद्दा तमे जो समजेला हशो तो तमे क्रमशः आगळना धोरणमां आगळना चेप्टरमां भणवाना तमारा पॉइंटो आवशे, बराबर छे? ओके, चलो शुरू करिए। मुद्दो छे भाई कुदरतना मूलभूत बळो। तो कुदरतमां एवा कया बळो छे जे मूलभूत रीते स्वीकारेला छे, मूलभूत छे? तो कुदरतमां मूलभूत रीते चार बळो अस्तित्व धरावे छे जे बनावेला नथी। कुदरतनी जे घटनाओं बनती हो कुदरतनी अंदर ए घटना पर आपणे बनावेला आ जे बळो छे तो एमां छे गुरुत्वाकर्षण बळ, बीजू छे विद्युत चुंबकीय बळ, त्रीजू छे वीक न्यूक्लियर बळ अने चौथू छे स्ट्रॉंग न्यूक्लियर बळ, बराबर छे? तो आ चार बळों ए कुदरतना मूलभूत बळो छे जेमांथी आजे आपणे चर्चा करवाना छीए, गुरुत्वाकर्षण बळ अने विद्युत चुंबकीय बळ। चलो शुरू करिए गुरुत्वाकर्षण बळ। तमने आ बळ विशे तो तमे घणो बधो आइडिया मगजमां क्लियर करेलो छे, आगळना धोरणोमां तमे भणेला छो के गुरुत्वाकर्षण बळ कोने कहेवाय, अने लगभग बधाने गुरुत्वाकर्षण बळ विशेनो कॉन्सेप्ट तो क्लियर हशे ज। ओके, चलो आपणे मुद्दावाइज समजवानो प्रयत्न करिए कि गुरुत्वाकर्षण बळ ए एना अंदर कया कया मुद्दाओं ने आवरी लीधेला छे। तो सौथी पहलो पॉइंट छे आ गुरुत्वाकर्षण बळ हमेशा कोई पदार्थ दळ धरावतो होय तो दळना कारणे ज उद्भवे। पहली कंडीशन गुरुत्वाकर्षण बळनी कई के गुरुत्वाकर्षण बळ एना उपर ज लागशे के जे पदार्थ दळ धरावतो हशे। ओके, एक प्रश्न पूछू, विश्वनो एवो कोई पदार्थ मने कहो कि जे दळ धरावतो ज नथी, दळ ज नहीं धरावतो एवो कोई पदार्थ खरो? तो तमे कहेशो के हा, सूक्ष्म कणों प्रोटोन न्यूट्रॉन इलेक्ट्रॉन तो आ बधा कणों छे, तो शुं आ बधा कणों तो बहु ज सूक्ष्म छे तो आ दळ नहीं धरावता? पण ना, अति सूक्ष्म कणों एवा प्रोटोन न्यूट्रॉन इलेक्ट्रॉन पण दळ धरावता होय छे। एटले विश्व में एवो कोई ज पदार्थ नथी के जे दळ धरावतो ना होय। तो आना उपरथी तमे समजी गया के गुरुत्वाकर्षण बळ विश्वना दरेके दरेक पदार्थ उपर लागतुं हशे। एटले विश्वनो दरेक पदार्थ दळ धरावे छे माटे विश्वना दरेके दरेक पदार्थ उपर गुरुत्वाकर्षण बळ लागतुं हशे। चलो पहला तो समझिए आ गुरुत्वाकर्षण बळनो नियम शुं छे, गुरुत्वाकर्षण बळ जे लागतुं होय छे गुरुत्वाकर्षण बळनो नियम शुं छे? तो नियम अहीं आगळ दर्शायो छे, बतावेलो छे કે વિશ્વમાં કોઈ પણ બે કણો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એ તે બે કણોના દ્રવ્યમાનના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। ચલો નિયમ આપણે આગળ જોયેલા છીએ, એ નિયમ ઉપરથી આપણે એનું સૂત્ર બનાવવાનો પ્રયત્ન કરીએ। વિશ્વમાં કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ, ઓકે ચલો ગુરુત્વાકર્ષણ બળને આપણે એફ સંજ્ઞાથી દર્શાવી દઈએ। વિશ્વમાં કોઈ પણ બે પદાર્થો વચ્ચે અથવા તો બે કણો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ એ કોના ઉપર આધાર રાખતું હશે? તે બે કણોના દ્રવ્યમાનના ગુણાકારના સમપ્રમાણમાં। સમજી લો, ધારો કે એક કણ અહીંયા છે, બીજો કણ આ જગ્યાએ છે,
आ एक कण जेनु द्रव्यमान छे m1, बीजो कण जेनु द्रव्यमान छे m2, अने आ बन्ने कणों वच्चेनुं अंतर धारो के r जेटलुं छे एवुं धारी दईए, तो आ बन्ने कणों एमना वच्चे जे गुरुत्वाकर्षण बळ लागशे ए गुरुत्वाकर्षण बळ कोना उपर आधार राखे छे? पहेलुं तो ते बे कणों ना द्रव्यमान ना गुणाकार ना संप्रमाण मां, तो ते बे कणों एटले कया? आ बन्ने, अने एमना द्रव्यमान एटले m1 अने m2, तो आ बन्ने कणों ना द्रव्यमान m1 अने m2 ना गुणाकार, तो आ बन्ने नो गुणाकार करो एटले m1 m2 एना संप्रमाण मां, अने संप्रमाण मां माटे आपणे आवुं चिन्ह करीए छीए, f चले छे m1 m2, तो आपणे कही शकीए के विश्वमां कोई पण बे कणों वच्चे लागतुं गुरुत्वाकर्षण बळ એ તે બે કણોના દ્રવ્યમાન ના ગુણાકાર ના સમપ્રમાણમાં હોય છે અને તેમની વચ્ચેના અંતરના વર્ગ, તો તેમની વચ્ચેનું અંતર કેટલું લીધેલું છે આપણે? સ્મોલ આર જેટલું, તો તેમની વચ્ચેના અંતર એના વર્ગના અંતરના વર્ગ એના કેવા પ્રમાણમાં? વ્યસ્ત પ્રમાણમાં, તો આ બળ એ તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ રીતે લખી શકીએ, તો બે કણો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ તે બે કણોના દ્રવ્યમાનના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ બંને બાબતોને ભેગી કરી અને જો નિયમ બનાવીએ તો આવી રીતે થાય, f ચલે છે m1 m2 છેદમાં r સ્ક્વેર. તો આ નિયમ એ કયો નિયમ કહેવાશે? ગુરુત્વાકર્ષણનો નિયમ. બંને પોઈન્ટો ભેગા કરી દીધા, બરાબર છે? તો આ છે ગુરુત્વાકર્ષણનો નિયમ. હવે આગળ જોઈએ કે ગુરુત્વાકર્ષણ બળ, ચલો હું પ્રશ્ન પૂછું, ભાઈ ગુરુત્વાકર્ષણ બળ એ આકર્ષી પ્રકારનું હોય કે અપાકર્ષી પ્રકારનું? તો એક પ્રયોગ કરીએ કે સમજી લો કે પૃથ્વી છે, બરાબર. આપણને ખબર છે કે પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. તો ચલો સમજી લો કે અહીંથી કોઈ પેન છે, હું છોડી મૂકું તો સીધી જ પૃથ્વી તરફ ખેંચાય છે, મતલબ નીચે તરફ ખેંચાય છે. અને કોઈ પણ પદાર્થ બીજા પદાર્થને ખેંચતો હોય તો આકર્ષી પ્રકારનું બળ લાગે છે તેમ કહી શકાય. તો પૃથ્વી હંમેશા દરેકે દરેક પદાર્થને પોતાની તરફ ખેંચતી હોય છે, માટે ગુરુત્વાકર્ષણ બળ એ કેવા પ્રકારનું બળ હશે? આકર્ષી પ્રકારનું બળ હશે. તો એ મુદ્દો આપણે અહીંયા આગળ કહી શકીએ, તે માત્ર કેવું છે? આકર્ષી પ્રકારનું બળ છે. બીજી વાત, આ બળ એ ગુરુ અંતરીય છે. ગુરુ અંતરીય એટલે બે કણો વચ્ચેનું અંતર વધારે હોય તેમ છતાં એના ઉપર લાગતું હોય તો ગુરુ અંતરીય કહેવાય. તો સ્વાભાવિક છે, કોઈ પેનને તમે બહુ ઊંચેથી નાખો કે થોડીક જ ઊંચાઈ ઉપરથી નાખો તો એ હંમેશા નીચે જ ખેંચાય છે. તો વધારે અંતર હોય તો પણ આકર્ષી પ્રકારનું બળ લાગે છે, અને ઓછું અંતર હોય તો પણ આકર્ષી પ્રકારનું બળ લાગે છે. તો આ બળ કેવું છે? ગુરુ અંતરીય. અને ગુરુ અંતરીય જે બળ હોય, વધારે અંતરથી લાગતા હોય, એ હંમેશા નિર્બળ હોય. એટલે કે આ બળ કેવું છે? નિર્બળ, નબળું બળ છે. જે બળ ગુરુ અંતરીય, એ બળ હંમેશા નિર્બળ, એ બહુ ઓછું પ્રબળ હોય છે. ત્યારબાદ આ બળ લાગવા માટે બે પદાર્થો વચ્ચે કોઈ માધ્યમની જરૂર નહીં પડતી. માધ્યમ એટલે હવા, લાકડું, કોઈ પદાર્થ, એ બે કણો વચ્ચે તમે મૂકી દો. સમજી લો કે ભાઈ આપણે એક કામ કરીએ કે ભાઈ જમીન છે, પૃથ્વી જમીન, તમે વચ્ચે કોઈ લાકડું મૂકી દો તો પૃથ્વી અને તમારી પેન બંને વચ્ચે તમે લાકડું મૂકી દીધું, કોઈ માધ્યમ આવી ગયું. હવે તમે છોડી મૂકો તો પણ એ નીચે તરફ તો ખેંચાવાની જ છે. તો આ માધ્યમ રાખ્યું તો પણ એ નીચે તરફ ખેંચાય. હવે બીજું કરીએ કે આપણે પૃથ્વીની બહાર જતા રહીએ, શૂન્યાવકાશમાં જતા રહીએ, જે જગ્યાએ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ લાગતું હોય એટલી ઊંચાઈ ઉપર જતા રહીએ. પૃથ્વીની બહાર જઈ અને તમે ધારો કે કોઈ પેનને ફેંકશો
અને એ અંતર પૃથ્વીના ગુરુત્વાકર્ષણના ક્ષેત્રમાં આવતું હશે તો આ પેન પૃથ્વી તરફ ખેંચાઈ આવશે. તો આમ પૃથ્વી અને પેન વચ્ચે શૂન્યાવકાશ હતું, તેમ છતાં એ બળ લાગ્યું. તો માટે આ બળ લાગવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી. કોઈ માધ્યમ ના હોય તો પણ આ બળ લાગે છે, બરાબર છે. એના પછી આ બળની મદદથી કઈ કઈ ઘટનાઓ થતી હોય છે? તો આ બળની મદદથી ચંદ્ર પૃથ્વીની આસપાસ જે ગતિ કરે છે એ પૃથ્વીની આસપાસ ફરતા કેટલાક બીજા પણ ઉપગ્રહો, પૃથ્વી પર મુક્ત પતન પામતા પદાર્થોની ગતિ, એટલે પૃથ્વી પર જે પદાર્થોને છોડી મૂકીએ પૃથ્વીની સપાટી ઉપરથી તો સીધા નીચે તરફ પડતા હોય છે, તો આ બધી ગતિ, આ બધા દરે વગેરેનો અભ્યાસ આ બળની મદદથી કરી શકાય છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ જ્યારે ફરતો હોય છે તો એની ગતિ, આ પૃથ્વીની આસપાસ બીજા કેટલાક કૃત્રિમ ઉપગ્રહો કે ગ્રહો ફરતા હોય તો એની ગતિ, આ ઉપરાંત પૃથ્વી પરથી કોઈ પણ પદાર્થને છોડી મૂકો તો સીધો જમીન ઉપર પડે છે તો મુક્ત પતનની ગતિ, તો આ બધા એ ગુરુત્વાકર્ષી બળના ઉદાહરણો છે. ક્લિયર? તો આટલા મુદ્દાઓ આપણે ગુરુત્વાકર્ષણ બળ એના અંદર સમજી શકીએ છીએ. ત્યારબાદ બીજું આપણે કુદરતી બળ લઈએ, મૂળભૂત બળ કે વિદ્યુત ચુંબકીય બળ. વાસ્તવમાં વિદ્યુત ચુંબકીય બળ એ બે બળો છે, આ બંને બળોને સંકલન કર્યું છે માટે વિદ્યુત ચુંબકીય બળ બન્યું. કયા બે બળો? તો નંબર એક, સ્થિર સ્થિતિમાં રહેલા કોઈ પણ બે વિદ્યુત ભારો લઈ લઈએ, પ્રોટોન લઈ લો કે તો ઇલેક્ટ્રોન લઈ લો, બે વિદ્યુત ભારો તમે લઈ લો, આ બંને વિદ્યુત ભારોને સ્થિર સ્થિતિમાં રાખો, ગતિ કરાવવાના નહીં. તો સ્થિર સ્થિતિમાં રહેલા કોઈ પણ બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ એને આપણે કેવું બળ કહીએ છીએ? સ્થિત વિદ્યુત બળ. આ સ્થિત વિદ્યુત બળની વ્યાખ્યા છે. આપણે સમજવું શું છે કે વિદ્યુત ચુંબકીય બળ એ વાસ્તવમાં જે બે બળોનું સંકલન છે એ બે કયા બળો છે? તો નંબર એક, સ્થિત વિદ્યુત બળ. આ સ્થિત વિદ્યુત બળ કેવી રીતે લાગશે? કે સ્થિર સ્થિતિમાં જો બે વિદ્યુત ભારો પડેલા હોય અને એમની વચ્ચે જે બળ લાગે એને આપણે કહીએ છીએ સ્થિત વિદ્યુત બળ. ક્લિયર? બીજી વાત, તે બે વિદ્યુત ભારિત કણો હોય એમના ઉપર લાગશે. આ બળ કોના ઉપર લાગશે? સ્થિત વિદ્યુત બળ. તે બે વિદ્યુત ભારિત કણો એટલે કે પ્રોટોન હોય, ઇલેક્ટ્રોન હોય, તો આ કણો એમના ઉપર સ્થિત વિદ્યુત પ્રકારનું બળ લાગે છે. પરંતુ તમે ન્યુટ્રોન લઈ લો તો ન્યુટ્રોન ઉપર આ બળ લાગશે નહીં. કેમ? એ તો આપણે જાણીએ છીએ કે ન્યુટ્રોન જે છે વિદ્યુત ભાર વગરનો કણ છે, અને વિદ્યુત ભાર વગરનો કણ હશે તો ન્યુટ્રોન ઉપર આવા પ્રકારનું બળ લાગશે નહીં. પ્રોટોન ધન વિદ્યુત ભાર ધરાવે છે, ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર ધરાવે છે. તો સ્થિત વિદ્યુત પ્રકારનું બળ એ બે પ્રોટોન અથવા તો પ્રોટોન ઇલેક્ટ્રોન અથવા તો બે ઇલેક્ટ્રોન વચ્ચે લાગી શકે છે, બરાબર. તો તે બે વિદ્યુત ભાર ધરાવતા કણો હોય એમની વચ્ચે જ લાગે છે. હવે નિયમ જોઈએ, વિદ્યુત બળનો નિયમ જોઈએ. તો નિયમ શું છે? કે બે સ્થિત વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ, બે સ્થિત વિદ્યુત ભારો, ચલો બે સ્થિત વિદ્યુત ભારો દર્શાવી દઈએ આપણે. તો એક કામ કરીએ, એક વિદ્યુત ભાર અહીંયા દર્શાવીએ, એનું નામ આપી દઈએ Q1, બીજો વિદ્યુત ભાર અહીંયા દર્શાવી દઈએ, એનું નામ આપી દઈએ Q2. આ બંને વિદ્યુત ભારોને ધારો કે આપણે R જેટલા અંતરે મૂકી દઈએ છીએ. હવે નિયમ સમજીએ, બે સ્થિત વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ, તો Q1 અને Q2 એ બંને સ્થિત વિદ્યુત ભારો છે, અને આ બંને વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ એટલે F કોના ઉપર આધાર રાખશે? તો તે બે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં. તો બે વિદ્યુત ભારો કયા લીધા હતા આપણે? Q1 અને Q2. તો આ બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં. તો આમનો ગુણાકાર કરીએ તો શું થાય?
Q1, Q2. तो आ बन्ने विद्युत भारोना गुणाकारना केवा प्रमाणमा समप्रमाणमा अने तेमनी वच्चेना अंतर तो एमनी वच्चेनुं अंतर केटलुं छे R अंतरना वर्ग तो R नो वर्ग करो तो R नो वर्ग करो अंतरना वर्गना केवा प्रमाणमा व्यस्त प्रमाणमा तो आ जे बळ लाग्युं ए બે વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતર ના વર્ગ ના વ્યસ્ત પ્રમાણમાં હોય છે માટે આ બંને પોઈન્ટોને ભેગા કરીને ફાઇનલ જો બનાવવું હોય તો આમ બનાવી શકીએ કે F ચલે છે Q1 Q2 / R સ્ક્વેર તો આ આપણો બીજો નિયમ થયો સ્થિત વિદ્યુત બળનો નિયમ તમને દેખાય છે આ સૂત્ર અને આ સૂત્ર લગભગ એક સમાન છે કેમ કારણ કે કેવા બળોની વાત કરીએ છીએ આપણે મૂળભૂત બળો અને મૂળભૂત બળોની સ્વીકૃતિ પણ આપણે એક સમાન રીતે સાબિત કરી શકીએ તો બંનેની સાબિતી તમે જુઓ બંનેના સૂત્રો જુઓ તો એક સમાન સૂત્રો તમને દેખાશે ઓકે હવે આગળ જઈએ કે સમાન વિદ્યુત ભારો વચ્ચે આ બળ કેવું હશે અપાકર્ષી એટલે સમજી લો કે આ બંને વિદ્યુત ભારો Q1 અને Q2 છે હું બંને વિદ્યુત ભારો પ્રોટોન પ્રકારના લઈ લઉં ધન પ્રકારના લઈ લઉં તો બંને સમાન વિદ્યુત ભારો થયા સજાતીય પ્રકારના થઈ ગયા તો બંને જો સમાન પ્રકારના વિદ્યુત ભારો લેશો તો એમના વચ્ચે લાગતું આ બળ એ કેવું હશે અપાકર્ષી એટલે બંનેને દૂર કરશે તો બંને પ્રોટોન હોય તો અપાકર્ષણ થશે બંને ઇલેક્ટ્રોન હોય તો પણ અપાકર્ષણ થશે જ્યારે અસમાન વિદ્યુત ભારો હોય તો એમની વચ્ચે કેવા પ્રકારનું હશે આકર્ષી પ્રકારનું એટલે કે એક પ્રોટોન હોય અને બીજો ઇલેક્ટ્રોન હોય તો પ્રોટોન ઇલેક્ટ્રોન અસમાન પ્રકારના વિદ્યુત ભાર થયા વિજાતીય પ્રકારના વિદ્યુત ભાર થયા તો માટે આ બંને વચ્ચે લાગતું વિદ્યુત બળ એ કેવું હશે આકર્ષી પ્રકારનું તો એક પ્રોટોન લઈ લો એક ઇલેક્ટ્રોન લો એક ધન વિદ્યુત ભાર એક ઋણ વિદ્યુત ભાર બંનેના વિદ્યુત ભાર અસમાન માટે એમની વચ્ચે આકર્ષી પ્રકારનું બળ લાગશે ક્લિયર ઓકે હવે વાત કરીએ ચલો સ્થિત વિદ્યુત બળની તો વાત કરી હવે ચુંબકીય બળની વાત કરીએ તો સમજી લેજો માની લઈએ કે આ બંને વિદ્યુત ભારો જે સ્થિર સ્થિતિમાં હતા એમને ગતિ કરાવીએ તો શું થશે ધારો કે આ વાયર છે આ વાયરની અંદર ઇલેક્ટ્રોન રહેલા છે બરાબર હવે આ ઇલેક્ટ્રોન અત્યારે સ્થિર સ્થિતિમાં હશે તો એની અંદર ફક્ત વિદ્યુત બળ જ હશે પણ આ વાયરમાં રહેલા ઇલેક્ટ્રોનને જ્યારે આપણે ગતિ કરાવીશું એટલે કે કોઈ બળ આપો બહારથી કોઈ બળ લગાડો એટલે ઇલેક્ટ્રોન ગતિ કરશે તો આવા ઇલેક્ટ્રોનને જ્યારે બહારથી બળ લગાડીશું ત્યારે ઇલેક્ટ્રોન ગતિ કરશે અને ઇલેક્ટ્રોન જેવા ગતિ કરશે એટલે તરત જ આ વાયરની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થાય દસમા ધોરણમાં આવી ચૂકેલા ભણી ચૂકેલા છો તમે કે કોઈ પણ પદાર્થમાં જ્યારે ઇલેક્ટ્રોનનું વહન થાય સોરી કોઈ પણ વાહક તારમાં કોઈ ઇલેક્ટ્રોનનું વહન થાય ત્યારે તે વાહક તારની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય છે બરાબર તો આ વાહક તારમાં વિદ્યુત પ્રવાહ વહેવા માંડ્યો આ વિદ્યુત પ્રવાહને લીધે વાયરની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે સમજો પ્રોસેસ સમજી લેજો કે ચુંબકીય બળ આપણે કોને કહીશું સૌથી પહેલાં આપણે એક વાહક તાર લીધો આ વાહક તારમાં વિદ્યુત ભારો સ્થિર સ્થિતિમાં હતા હવે આ વાહક તારને બહારથી બળ લગાડ્યું જેના લીધે અંદર રહેલા ઇલેક્ટ્રોન ગતિ કરવા માંડ્યા અને ઇલેક્ટ્રોન જેવા ગતિ કરશે એટલે એની એટલે તરત જ આ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થશે અને વિદ્યુત પ્રવાહનું જેવું વહન થાય એટલે એ વાહકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય હવે આ ચુંબકીય ક્ષેત્રના સંપર્કમાં ધારો કે કોઈ બીજો વિદ્યુત ભાર તમે મૂકી દો તો એના ઉપર જે બળ લાગશે એ બળ ચુંબકીય પ્રકારનું બળ હશે બરાબર આમ આપણે જોઈ શકીએ
के कोई वाहक तार हतो एमा इलेक्ट्रॉन रहेला हता, इलेक्ट्रॉन गति करी इलेक्ट्रॉने माटे अंदर थी विद्युत प्रवाह नु वहन थियो, विद्युत प्रवाह ने लीधे आसपास चुंबकीय क्षेत्र उत्पन्न थियो। आ चुंबकीय क्षेत्रनी असर हेठळ धारो के तमे अंदर कोई बीजो विद्युत भार लाई दीधो, तो आ विद्युत भार उपर आ चुंबकीय क्षेत्रना लीधे जे बळ लाग्यु ए बळ ने आपणे कहीशुं चुंबकीय बळ। रेडी? ओके, आगळ जोईए। हवे विद्युत बळ, विद्युत एटले विद्युत बळ, अने हाल वात करीए चुंबकीय बळ, तो विद्युत अने चुंबकीय क्षेत्रनी संयुक्त असर एकबीजा साथे संकळायेली होय छे, माटे आवा बळने आपणे केवुं बळ कहीशुं? विद्युत चुंबकीय बळ। एटले के विद्युत अने चुंबकीय आ बन्नेना क्षेत्रोनी असर एकबीजा साथे संकळायेली होवाथी एकबीजा साथे आ बन्ने क्षेत्रो संकळायेला छे। विद्युत, तमने खबर छे कि वाहक तारमांथी इलेक्ट्रॉन गति करी माटे विद्युत प्रवाहनुं वहन थयुं माटे विद्युत बळ मळशे। ओके, साथे साथे एनी आसपास चुंबकीय क्षेत्र रचाशे अने विद्युत भार अंदर आवशे तो चुंबकीय बळ मळशे। तो विद्युत अने चुंबकीय बळ एकबीजा साथे संकळायेला होवाથી આવા બળને આપણે વિદ્યુત ચુંબકીય બળ કહીએ છીએ। એના પછી છે આ બળ ગુરુ અંતરીય છે, એટલે કે વાહક તાર હોય, વાહક તારથી થોડે દૂરના અંતરે પણ તમે કોઈ વિદ્યુત ભાર મૂકી દો છો તો એના ઉપર આ બળ લાગી શકે છે। માટે અંતર વધારે હોય તેમ છતાં આ બળ લાગી શકે છે, માટે આવા બળને આપણે કેવું બળ કહીશું? ગુરુ અંતરીય। અને જે ગુરુ અંતરીય હોય કેવું હોય? હંમેશા નિર્બળ બળ। અને એના પછી સૌથી મહત્વનો પોઈન્ટ કે તેના માટે કોઈ માધ્યમની જરૂર નહીં પડતી। એનો મતલબ એવો છે કે તમે વાહક તાર લઈને અવકાશમાં જતા રહો, શૂન્યાવકાશમાં, ત્યાં જઈને તમે આ પ્રયોગ કરો અને ત્યાં આગળ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન કરાઈ એની આસપાસ અમુક અંતરે બીજો વિદ્યુત ભાર મૂકી દેશો તો પણ એના ઉપર વિદ્યુત ચુંબકીય બળ લાગશે। માટે આ બળ લાગવા માટે કોઈ જ માધ્યમની જરૂર પડતી નથી। સમજ્યા? તો આમ આપણે સૌથી મહત્વના બે બળો ભણ્યા છીએ કુદરતના મૂળભૂત બળોમાં। નંબર એક ગુરુત્વાકર્ષણ બળ, નંબર બે વિદ્યુત ચુંબકીય બળ। આ જે બંને બળો છે એના વિશેનો આપણે આજે અભ્યાસ કર્યો। એના પછી ક્રમશઃ આવતા જે બળો છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોતા જશું।